સવાર માં જ છે ને આ બધું ગોઠવી નાખ્યો, આપણે નવો બિઝનેસ ચાલુ કર્યો. તો હવે આ મીઠા ઘોઘરાનો મસાલો સરસ બનીને તૈયાર છે, એકદમ ટેસ્ટી. આટલી રંગોળી કરી છે, મોબાઈલમાં જોતી જાય છે અને કરતી જાય છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજ તો સવારમાં જ છે ને આ બધું ગોઠવી નાખ્યું, આપણે નવો બિઝનેસ ચાલુ કર્યો, તો આ પાછળના રૂમમાં કોઈ ડિસ્ટર્બ ન કરે એવું છે, એટલે આપણે અહીંયા બધું ગોઠવી નાખ્યું છે. નાને દી ઢાંકી દઈશ, ખરાબ ન થાય કાંઈ વસ્તુ. અને હવે કરું છું રસોઈની શરૂઆત. રસોઈમાં તો ભીંડાનું શાક કરું છે, અને જેનીએ છે ને મને ભીંડા સમારી દીધા, હું બધું ગોઠવું દીધી લીધું. અને હજી લસણ ખોલી દઈ છે, અને આજે કીવીને સીતાફળ તોડ્યું, જો કેવડું મોટું છે. સાથે તો ભીંડાનું શાક અને થોડુંક સેવ ટમેટાનું શાક કરું છું, કેમ કે જેની નથી ભાવતું ભીંડાનું શાક, એટલે સેવ ટમેટા કરશું. અને રોટલી એટલું બનાવવાનું છે, અને ખાલી હજી કપડાં સૂકવાના એક બાકી છે, તો હું સૂકવી નાખશું. પણ તડકો જોઉં ને, દિવાળી ટાઈમે આવું હોય, ઠંડી હોય એમ બદલી, એટલો તાપ છે જો આવી આંપી છું ને તો પગ ભળે છે, એટલું ગરમ થયું છે. વાતાવરણ ખબર નથી, કંઈક અલગ જ પ્રકારનું થઈ ગયું છે, કંઈ આમ મજા ન આવે એવું. ગરમી ચાલો રસોઈ કરી લઈ, અને પછી માવો લઈને મૂકો છે, પણ કુકરા બનાવવાનો ટાઈમ નથી. કાલે આનું આપણે મુહૂર્ત કરવાનું હતું, ઓપનિંગ કરવાનું હતું, એટલે આખો દિવસ હું એમાં જ હતી. બધું લાવ્યા, સેટ કર્યું, મુહૂર્ત કર્યું, એટલે આખો દિવસ એમાં જ હતી. એટલે માવો તો લઈ આવી હતી, તો એ ઘૂઘરા બનાવવાના નથી, અને હજી ખબર નથી બનાવવા છે કે નહીં. હજી તો કહું છું કે બનાવવા છે, માવો લવાઈ ગયો છે, પણ હવે થાય તો સાચું. હાલો અત્યારે પેલા રસોઈ કરી લઈ, હાલો જમવા તૈયાર થઈ ગયો. ભીંડાનું શાક કર્યું છે, જેની ભીંડા નથી ખાધી, આપણે સેવ ટમેટા કર્યા છે, રોટલી સલાડ છે અને છાશ, એટલું જમવાનું છે. ફટાફટ જમી લઈ, એટલે બીજા કામ થાય કા. અત્યારે દિવાળી ટાઈમે એવું થાય છે, કામનું કાંઈ ભેગું જ નથી થતું, એટલું કામ રહે છે, દોડા દોડી આખો દિવસ. તો હાલો જમવા. અત્યારે વાગી ગયા છે 4:45, 4:30 જેવું થયું છે, ઘડિયાળ લાગે છે. હજુ હમણાં જ ફ્રી થઈ, અને હું કહેતી હતી ને મારી હેર કટ કરાવવાના બાકી છે, ટાઈમ મળશે તો ભરાવીશ. તો અત્યારે ફોન કર્યો હતો પાર્લરમાં, તો કે 5 વાગ્યા પછી તમારો વારો આવશે અને હું ફોન કરીશ, તો તૈયાર થઈને રહીશું. એટલે મેં કીધું આજે ટાઈમ થાય ને, ત્યાં ઘોઘરાનો લોટ બાંધેલો તૈયાર હોય ને, તો આવીને સીધી પછી એનો મસાલો તૈયાર કરી લઉં, અને પછી ઘોઘરા બનાવીએ. એટલું બધું કામ છે, ત્યાં ભેગું નથી થતું. જેની મોકલી છે સામે જ દુકાને લોટ લેવા, હમણાં લઈને આવે એટલે ફટાફટ લોટ બાંધી નાખો. મેં 4:45 થયા છે, અને બેને કીધું છે 5 વાગ્યા પછી હું તમને ફોન કરું છું. એટલે આ તો કાંઈ નક્કી ન કરે, વારે લાગે એમ કીધા, ભીડ છે બહુ જ, એટલે તો ત્યાં સુધી મારું એટલું કામ તો થતું થાય. અને લોટ બાંધી લઈશ, ને હજી વાર હશે તો હજી મસાલાની કંઈક તૈયારી કરી લઈશ. તો કુકરા બનાવવા માટે આ 500 ગ્રામ મેંદાનો લોટ લીધો છે, એક મોટા વાસણમાં લઈ લેવાનો છે. હવે એક મોટો ચમચો ભરી, અને દેશી ઘી લીધું છે મેં, અને પીગળેલું જ છે એટલે આપણે આને ગરમ નથી કર્યો. અને ચમચીથી જોઈએ તો આ 4 ચમચી જેટલું દેશી ઘી છે. ઘીનો મોણ નાખીશ એટલે એકદમ સસ્તા કુકરા ભરીને તૈયાર થશે. હવે ને આપણે સરસ રીતે ઘીનો મોણ દઈ દઈશું, એકદમ લોટ સાથે ઘી મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તમારે તેલનું મોણ નાખવા ને તો તેલનું નખાય, પણ ઘીનું મોણ નાખશો તો વધારે સરસ બનશે. આપણે ઘીનું મોણ સરસ રીતે દઈ દીધું છે, જોવા રીતનું મુઠ્ઠી પડતો મોણ દીધું છે. હવે આપણે લોટ બાંધશું. તો આપણે પાણી લીધું છે, નોર્મલ પાણી છે, ગરમ પાણી નથી. થોડું પાણી નાખીએ, અને આપણે બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધીશું. જો લોટ બાંધીને તૈયાર છે, આ રીતનો કર્યો છે, બહુ કઠણ પણ નહીં અને સોફ્ટ પણ નહીં એવો લોટ બાંધીને આપણે તૈયાર કર્યો છે. અને આપણે રેસ્ટ આપવાનો છે, અને એટલી વારમાં આપણે મસાલો તૈયાર કરવાનો છે.
જ્યારે રીતનો સરસ સોફ્ટ થયો છે. હવે એને આપણે ઢાંકી દઈશું અને મસાલો તૈયાર કરી લઈએ. હજી તો કુકરાનો લોટ બાંધ્યો ને ત્યાં તો ફોન આવી ગયો પાર્લરમાંથી, મને કે આવી જાઓ. મસાલો તૈયાર કરવાની તૈયારી જ કરતી હતી, માવોને બધું કાઢ્યું ફ્રીજમાંથી, ત્યાં તો ફોન આવ્યો એટલે હવે કામ અધૂરું છોડીને જાઉં છું અને થોડીક વારમાં જ આવી જઈશ. તેમણે વાળ કાપે નહીં તો 10-15 મિનિટમાં તો કમ્પ્લીટ કરી દઈશ, એટલે ફટાફટ જઈને આવતી રહીશ. હેર કટ કરાવીને આવતી રહી, હું સ્ટેપ કટ જ કરાવું છું. સ્ટેપ કટ કરાવ્યા છે અને હજી 2 દિવસ થાય સેટ થતાં, એને ફિટ બાંધવા પડે પછી સરસ સેટ થાય. અને હાલો હવે કુકરાનું કામ પૂરું કરું. 7:15 થઈ ગયા, ચાલો બનાવી કુકરા. અને અત્યારની રસોઈ માટે ખીચડી બનાવી છે, એ સાથે બનાવતી જાઉં. હવે મેં 250 ગ્રામ મોળો માવો લીધો છે, આખો મોટો પીસ હતો, એમાંથી મેં આ રીતે ટુકડા કરી લીધા છે. આને આપણે શેકવાનો છે, એટલે આ રીતે ટુકડા કરી લીધા તો શેકવામાં થોડી આસાની રહે, એટલા માટે પેનમાં 1 ચમચી જેટલો ઘી લઈ લેશું. હવે માવો એડ કરી દઈશું. માવાને આપણે ધીમા તાપે શેકવાનો છે. થોડી જ વારમાં ઓગળી અને સરસ મિક્સ થવા લાગે છે, હજી થોડો એકરસ થઈ જાય ને એટલો આપણે શેકવાનો છે. માવો સરસ શેકાઈ ગયો છે, ત્યારે આપણે એક બાઉલમાં કાઢી લેવાનો છે. જો એકદમ સરસ થઈ ગયો છે સ્ટફિંગ માટે, બાઉલમાં કાઢી લઈશું. અને છે આપણે ઠંડુ થવા દેવાનું છે, આ રીતે થોડું છૂટું કરી લઈએ. ઝીણો રવો લીધો છે 3 ચમચી જેટલો, એને આપણે આમાં એડ કરી દઈશું. આમાં થોડું ઘી છે ને એમાં શેકાઈ જશે. આને પણ આપણે થોડો લાલ કલર જેવો થાય ત્યાં સુધી શેકીશું, ભાઈ કચા થઈ જાય એ રીતે. રવો પણ શેકાઈ ગયો છે અને આને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. તો માવા સાથે આપણે મિક્સ કરવાનો છે, લેમાં જ લઈ લેશું. રવો તમને વધુ ઓછો ફાવતો એટલો નાખી શકાય. હવે 1 વાટકી જેટલી એટલે કે 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને એની સાથે 4-5 ઇલાયચી આપણે દળી લેવાની છે. આનો પાવડર કરી લઈએ. ખાંડ દળી લીધી છે અને હવે આપણે મસાલો બનાવવાનો. હવે અમે ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ. આ રીતે ઝીણા સમારી લીધા છે. તમારે મિક્સરમાં અધકચરો ફૂંકો કરો એમ તોય કરી શકાય અને જે પસંદ હોય એ લઈ શકાય. તો બધું જ આની અંદર એડ કરી દઈશું. હવે ઇલાયચીવાળી ખાંડ એડ કરશું. ગળપણ તમને ફાવતો હોય એટલો એડ કરી શકાય, પણ આ કુકરા મીઠા કુકરા કરવી છે તો ગળપણવાળા હશે તો મજા આવશે. હવે આને આપણે મિક્સ કરવાનું છે. પહેલાં આપણે ચમચાની મદદથી મિક્સ કરી લઈએ થોડું અને પછી હાથેથી સરસ રીતે મિક્સ કરશું. હવે હાથેથી આપણે મિક્સ કરી લઈએ સરસ એક રીતે. સ્ટફિંગ એકદમ ટેસ્ટી સરસ બને એટલે એના કુકરા બહુ સરસ બને. અને આ ડ્રાયફ્રૂટ્સ મેં ઘીમાં શેક્યા વગરના એડ કર્યા છે. તમારે ઘીમાં શેકવા હોય તો ઘીમાં શેકી પણ શકો, પણ હું એમનામાં જ એડ કરું છું. તો હવે આ મીઠા કુકરાનો મસાલો સરસ બનીને તૈયાર છે, એકદમ ટેસ્ટી. આને તમારે ફ્રીજમાં સ્ટોર કરીને રાખો ને તો પણ રાખી શકાય મહિના સુધી, અને જ્યારે પણ કુકરા બનાવવાનું મન થાય તો લોટ બાંધી અને તમે તરત જ બનાવી શકો. તો હવે આપણે કુકરા બનાવવાની શરૂઆત કરવી. હવે લોટ જોઈ લઈએ, જો સરસ સેટ થઈ ગયો છે. અને થોડોક મસળી લઈએ, એકદમ સરસ થઈ ગયો છે. અને થોડો રેસ્ટ આપો ને એટલે સેટ થઈ જાય સરસ. આ રીતે મસળી લઈએ. સરસ મસળી લીધો છે. હવે આમાંથી આપણે નાની નાની સાઇઝના લુવા લઈ લઈશું. આપણે નાની સાઇઝના કુકરા બનાવશું, બહુ મોટા નહીં, નાની સાઇઝના. આ રીતના આટલો લીધો છે. થોડોક આપણે લુવા બનાવી લઈએ અને પછી એક સાથે બનાવવાની શરૂઆત કરીએ. હવે એક લુવો લઈ
લીધો છે અને નાની સાઈઝની પૂરી વણી લઈશું। આવડી સાઈઝની આપણે પૂરી વણી લીધી છે। તમારે હજી આની કરતાં પણ નાના બનાવો હોય ને તો આની કરતાં પણ નાના બનાવી શકાય। હાથને આ રીતે આપણે ઉપર રાખી દઈશું, આ રીતે ખાડો ભરી લેવાનો એટલે આપણે એમાં મસાલો ભરી શકીએ। આ રીતે એક ચમચી જેટલો ભરીશું, બધી થોડો ભરી લે એટલે આખો ઘૂઘરો અંદરથી ભરેલો હોય તો ખાવાની મજા આવે। આ રીતે સૌથી પહેલાં તો આપણે આને બોર્ડર દબાવી દઈશું। આમાં આપણે પાણી નથી લગાવવાનું, એમનામાં ચીપકાવી દેવાનું છે, પાણી વગર જ ચીપટાડવાનું છે। આ રીતે આ રીતનું થઈ ગયું છે। હવે આને આપણે કાંગરી પાડી દઈશું, આ રીતે પ્રેસ કરી અને આ રીતે વાળી દેવાનું। એ જ રીતે આપણે કરતું જાય પ્રેસ કરવાનું અને વાળી દેવાનું, આ રીતે અંદરની સાઈડ વાળવાનું, એટલે આ રીતે કાંગરીની ડિઝાઇન સરસ થઈ જશે। તમારે કંઈ અલગ શેપ આપવો હોય તો અલગ શેપ પણ આપી શકાય। આના મોલ્ડ પણ આવતા હોય છે, એમાં પણ કરી શકો। જો આ રીતે આપણે એક ઘૂઘરો બનાવ્યો છે તો આવી રીતે આપણે બધાએ બનાવી લઈશું। હવે એક બીજી ડિઝાઇન પણ આપણે જોઈ લઈએ, તો આ રીતે પૂરીના શેપનું વણી લીધું છે અને આ રીતે એનો મસાલો મૂકી દઈશું। મસાલો ભરી લીધો છે, હવે આને આપણે ફોલ્ડ કરી લેવાનું છે આ રીતે, અને આને હાથેથી પ્રેસ કરી લેવાનું છે। હવે કાંટા ચમચીની મદદથી પણ તમે આ રીતે ડિઝાઇન કરી શકો। આને તો પણ સરસ થશે, અને પછી આને આ રીતે વચ્ચે વચ્ચેથી આ રીતે ડિઝાઇન કરતો જવાનો। લાઈક નવી ડિઝાઇન થઈ જશે, જે કાવી ડિઝાઇન પણ થઈ શકે, અને આ ઓલા કરતાં આ સેમનીથી પણ થઈ જાય। જો આપણે બે ટાઈપની ડિઝાઇન કરી લઈએ, જો આપણે બધા જ કૂકરા બનાવી લીધા છે, ઘણા બધા બન્યા છે, એટલા લોટમાંથી સ્ટફિંગ અને લોટ એકદમ પરફેક્ટ માપ આવ્યો કે છેલ્લો કૂકરો વધ્યો ત્યાં સુધી એનો મસાલો પણ પરફેક્ટ આવી ગયો। તો હવે આને આપણે ફ્રાય કરવાના છે, તો ફ્રાય કરી લઈએ। ફ્રાય કરવા માટે તેલ ગરમ મૂક્યું છે, તમારે જો ઘીમાં ફ્રાય કરવો હોય તો ઘીમાં ફ્રાય કરે, પણ હું અત્યારે તેલમાં ફ્રાય કરું છું, તો તેલ ગરમ થઈ જાય પછી ફ્રાય કરીએ। એક સાથે બહુ વધારે કૂકરા પણ નહીં ફ્રાય કરીએ, જેટલા એની અંદર આવશે ને એટલા જ આપણે એડ કરીશું। ત્રણ ત્રણ પીસ આપણે એડ કરીએ, સાવ ધીમા તાપે અને ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું। કૂકરા બની ગયા, અને એમાં એવું થયું કે એક છોકરો તૂટી ગયો ને ફેરવવામાં, તો ઓઇલમાં પાછો એનો મસાલો ફેલાઈ ગયો, પછી બધા કૂકરામાં છે ને થોડું થોડું ચોટી ગયું એવું થયું, પણ મસ્ત બેના ભરાઈ જાય ખા બધા મજા આવી, કેમ કેવું હતું? મસ્ત હતું, એકદમ ટેસ્ટી બેના સારા કૂકરા ખાવા। અને આજે જે એની રંગોળી કરવાની છે તો કલર લઈ આવી અને એને બહાર ચાલુ કરી દીધી છે, એટલે હું કામમાં હતી, એટલે કે આજે હું જ કરીશ, દિવાળી એને કર્યા અને રંગોળી કે હું જ કરીશ, બીજું સારું મારું થોડું કામ એને લઈ લીધું, મેરેજ થયા ને એટલા વર્ષથી હું જ રંગોળી કરું છું એટલી જ તે, પણ આ વખતે એ કે છે હવે હું કરીશ, સારું મેં કીધું મારે એટલું કામ ઓછું થયું, હાલો જમવા, હવે જમવા બેસવાનું છે, જમવાની બાકી છે, હાલો જમી લઈએ। જમીને ફ્રી થઈ ગયા અને
હવે આપણે બર્થડે વિશ કરવાનું છે અને બે બર્થડે વિશ કરવાના છે. એક બર્થડે છે ને ગઈકાલે વયો ગયો છે, ધનતેરસના દિવસે બર્થડે હતો એક આપણા સબસ્ક્રાઈબરનો. પાલનપુરથી છે મંજુબેન ચૌધરી, એમનો બર્થડે ગઈકાલે હતો ધનતેરસના દિવસે. એમણે મને આજે કીધું તો મને કંઈ કે બર્થડે વિશ કરજો મને. તો હેપી બર્થડે મંજુબેન, કેમ છો? મજામાં અને જીવનમાં ખૂબ સુખી થાવ એવી મારી શુભેચ્છા. અને હજી એક બર્થડે વિશ કરવાનો છે, આપણા એક સબસ્ક્રાઈબર છે વિકસિતાબેન આચાર્ય, એમનો બર્થડે છે 31 ઓક્ટોબરે, એટલે એમનો બર્થડે પણ આજે વિશ કરીશું. તો હેપી બર્થડે દીક્ષિતાબેન, જીવનમાં ખૂબ જ સુખી થાવ અને ખૂબ જ આગળ વધો એવી મારી શુભેચ્છા. અને મેં કાલના વિડીયોમાં જણાવ્યું હતું કે મેં નવો બિઝનેસ શરૂ કર્યો છે, તો ઘણા બધા લોકોએ મને શુભેચ્છા આપી છે, તો બધાને થેન્ક યુ. અત્યારે છે ને એટલી બધી કામમાં બિઝી છું ને કે હું રિપ્લાય તો નહીં આપી શકું, કેમ કે મારે ખૂબ જ દોડાદોડી છે, એકલી માથે બધું કામ છે, ઘરનું કામ એ કરતી જાઓ, બહારનું કાંઈ હોય અને પાછું આ વિડીયોનું કામ હોય. તહેવાર છે ને એટલે ટાઈમ જ નથી, કેમ કે કંઈક ને કંઈક તહેવારનું કંઈક લાવવું મૂકવું એ બધું બહાર જવાનું ને એવું કામ ખૂબ જ રહી છે, તો અત્યારે ટાઈમ જ નથી રહેતો રિપ્લાય દેવાનો. તો બધાને હું રિપ્લાય આપીશ, થોડીક આ કામમાંથી ફ્રી થઈશ ને એટલે બધાને રિપ્લાય આપીશ, એટલે કોઈને એવું ન થાય કે રિપ્લાય નથી આપતા, એમ રિપ્લાય આપી જ દઈશ, પણ થોડુંક મોડું થશે તો બધાને સોરી. અને ચાલો જેની રંગોળી પૂરે છે તો આપણે જોઈએ કેવી રંગોળી કરી. બધાએ એને જે જે કલર જોઈતા હતા ને એ રંગોળીમાં જોઈ અને લઈ આવી છે. અને ફ્રેન્ડને બોલાય છે ને બે ફ્રેન્ડ થઈને કરે છે રંગોળી, હાલો જાય જોવા. અને આ ઘણા સબસ્ક્રાઈબરે કીધું છે કે અમે તમારી પાસેથી વસ્તુ લેવી છે, જ્યારે અમે ત્યાં આવશું ત્યારે એડ્રેસ આપજો, અમે આવીશું તો જરૂર આવજો મારા ઘરે, અને જ્યારે પણ આવવું હોય ત્યારે મને કહેજો, હું એડ્રેસ આપીશ અને આવજો મારા ઘરે. ઓનલાઈન પણ કઈ રીતે આપવું એ હું જોઈ લઈશ, જેને જેને ઓનલાઈન જોઈ છે ને એને પણ આપણે પહોંચાડી દઈશું. આટલી રંગોળી કરી છે, મોબાઈલમાં જોતી જાય છે અને કરતી જાય છે, મસ્ત કરજો. આ કલર ઢોળાવવાનો છે આવી રીતે, પછી રંગોળીમાં જાય એટલે ખરાબ થાય. આટલી થઈ, મસ્ત કર્યું. આ કોણે કર્યું? કેટલી બાકી છે? બસ થોડીક જ વાર છે, નીચે થોડીક નાના નાના આ નીચે લાઈન માં દીવા કરવાના, પછી આ બધે ટપકા કરવાના. એની રંગોળી પૂરી કરી લીધી હો ફટાફટ કરી નાખી. હેપી દિવાળી વાળી મસ્ત કરી એવી રંગોળી થઈ છે, કહેજો. કાલે બધા બહુ વખાણતા હતા, હવે આજે કહેજો કે કેવી રંગોળી કરી છે. એને ને એને ફ્રેન્ડે બે ભેગા થઈને કરી છે, મસ્ત કરી. અને ચાલો હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ, કાલે મળીશું. બાય, ગુડ નાઇટ. ગુડ નાઇટ.